અમદાવાદ નહીં, ગુજરાત નહીં, પણ ઇન્ડિયાની સૌથી પહેલી Volkswagen Taigun, જેની અંદર અમે લોકોએ કંપની પ્રોજેક્ટર જે આપે છે, બે પ્રોજેક્ટરમાંથી એક જ પ્રોજેક્ટર આપતી હોય છે કંપની. એક પ્રોજેક્ટર ડમી છે, જે ડમી પ્રોજેક્ટરમાં તમને વાત કરું તો આવી રીતે ખાલી રિફ્લેક્ટર જ આપેલું હોય છે. આ રિફ્લેક્ટર રિમૂવ કરીને અમે લોકોએ આ ગાડીની અંદર બોલ્ટ્રોન બ્રાન્ડના સ્ક્વેર પ્રોજેક્ટર ઇન્સ્ટોલ કર્યા છે, જે 3 ઇંચમાં આવતા હોય છે. એના પછી તમે ફૂલ વિડીયો જોઈ શકો છો કે અમે આ ગાડીની અંદર હેડલાઇટને જે કવર છે એનો કાચ અમે રિમૂવ કરીને એની અંદર પ્રોજેક્ટર કઈ રીતે ઇન્સ્ટોલ કર્યો છે એ બી તમને બતાવીશ. એના પછી ફાઇનલ તમને રિઝલ્ટ પણ બતાવીશ કે આખી ગાડીમાં પ્રોજેક્ટર લાગ્યા પછી એની વિઝિબિલિટી કેટલી વધતી હોય છે, તો એ પણ તમે જોઈ શકો છો. તો યસ, હવે તમે જોઈ શકો છો ફાઇનલ ઇન્સ્ટોલેશન.